હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું જન્માષ્ટમી માટે પંજરી, જે કૃષ્ણ ભગવાનની ફેવરેટ છે। તમે આ પંજરીને બનાવીને કાન્હાજીને ધરાવી શકો છો। એને બનાવવી ખૂબ જ સરળ છે। તો ચલો એની સામગ્રી જોઈ લઈએ। પંજરી બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલા ધાણાનો પાવડર લીધો છે અને આને મેં સહેજ ગગરો રાખ્યો છે। એકદમ બારીક પાવડર નથી કરવાનો। તો જે સૂકા ધાણા આવે છે મેં એને ધીમા તાપે 2 મિનિટ માટે રોસ્ટ કરીને એ પછી એને ઠંડા કરીને એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધા છે। દળેલી ખાંડ લીધી છે 1/3 કપ જેટલી। સૂકા કોપરાનું છીણ લીધું છે 1/4 કપ અને મેં અહીંયા મોટી છીણ લીધી છે કોપરાની। ઘી લીધું છે 1.5 ચમચી જેટલું। ઝીણી સમારેલી બદામ લીધી છે 1.5 મોટી ચમચી। આ મેં ખસખસ લીધું છે 1 મોટી ચમચી। ઝીણા સમારેલા કાજુ લીધા છે 1 મોટી ચમચી। સૂકી દ્રાક્ષ લીધી છે 1 મોટી ચમચી અને ઇલાયચી પાવડર લીધો છે 1/4 ટીસ્પૂન। મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે, જેમાં આપણે 1 ચમચી જેટલું ઘી નાખશું। ઘી સારી રીતે મેલ્ટ થઈ જાય એ પછી આપણે એમાં ચોપ કરેલા બદામ અને ચોપ કરેલા કાજુ એડ કરી દઈશું અને હવે આપણે આને સ્લો ફ્લેમ ઉપર રોસ્ટ કરી લઈશું। સૂકી દ્રાક્ષ જલ્દી ફૂલી જાય છે, તો એને આપણે પછી રોસ્ટ કરશું। કાજુ અને બદામ સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે, તો આને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ। હવે આપણે સેમ પેનમાં સૂકી દ્રાક્ષ નાખી દઈશું અને એને પણ આપણે થોડીક ફૂલવા દઈશું। બધું આપણે ધીમા તાપે જ રોસ્ટ કરવાનું છે। સૂકી દ્રાક્ષ સરસ ફૂલી જાય તો આપણે એને પણ સેમ પ્લેટમાં કાઢી લઈશું। અને હવે આપણે સેમ પેનમાં સૂકા કોપરાનું છીણ એડ કરી દઈશું અને એને પણ આપણે સ્લો ફ્લેમ ઉપર સહેજ લાઇટ બ્રાઉન કરી લઈશું। સૂકા કોપરાનું છીણ થોડુંક લાઇટ બ્રાઉન થઈ જાય તો આપણે એની અંદર ખસખસ એડ કરી દઈશું અને ફરીથી એને અડધી મિનિટ માટે સાંતળી લેવાનું છે। ખસખસ ડાયરેક્ટલી પેનમાં જો રોસ્ટ કરીશું તો એ તરત જ લાલ થઈને બળી જશે, એટલે એને સૂકા કોપરાના છીણ સાથે જ શેકવાનું છે। તો સૂકા કોપરાના છીણ સાથે મેં ખસખસને પણ અડધી મિનિટ માટે રોસ્ટ કર્યું છે સ્લો ફ્લેમ ઉપર। તો આને પણ આપણે સેમ પ્લેટમાં કાઢી લઈએ। તો હવે સેમ પેનમાં આપણે અડધી ચમચી જેટલું ઘી બીજું એડ કરીશું અને આપણે અંદર હવે ધાણાનો પાવડર એડ કરી દઈશું અને આને પણ આપણે સ્લો ફ્લેમ ઉપર સતત હલાવતા રહીને રોસ્ટ કરવાનું છે। ધ્યાન રાખવાનું છે કે આ પાવડર બળવો ના જોઈએ। ધાણાનો પાવડર સરસ રોસ્ટ થઈ જાય તો આને પણ આપણે સેમ એ જ પ્લેટમાં કાઢી લઈએ બાકી બધાની સાથે જ। અને હવે આ બધું જ આપણે ટોટલી ઠંડુ થવા દેવાનું છે। તમે જોઈ શકો છો બધું સરસ ઠંડુ થઈ ગયું છે। તો હવે આપણે આની અંદર ઇલાયચી પાવડર નાખી દઈશું। દળેલી ખાંડ પણ એડ કરી દઈશું। ખાંડ જો તમારે આનાથી થોડીક ઓછી લેવી હોય તો પણ તમે લઈ શકો છો। તો હવે બધું આપણે સરસ મિક્સ કરી લઈશું અને જ્યારે આ બધું જ એકદમ ઠંડુ થઈ જાય પછી જ આપણે એની અંદર દળેલી ખાંડ એડ કરવાની છે અને તમે આ પ્રસાદને કોઈ પણ ભગવાનને ભોગ લગાવી શકો છો। જન્માષ્ટમી પછી ગણેશ ચતુર્થી આવશે તો તમે ગણપતિ બાપાને પણ આ પ્રસાદનો ભોગ લગાવી શકો છો। તો બધું જ આપણે આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે। તો આ જુઓ ખાંડ સરસ મેં મિક્સ કરી લીધી છે અને આપણી પંજરી રેડી છે। તો આપણે આને થોડાક ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લઈએ અને આ જે પંજરી છે એ તાસીરમાં થોડીક ઠંડી હોય છે, તો તમે આને જ્યારે પણ મન કરે ત્યારે બનાવીને ખાઈ શકો છો। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।